હર હર મહાદેવ. મારા મિની બ્લોગમાં તમારું બધાયનું સ્વાગત કરું છું દોસ્તો. તો અત્યારે હવે આવી ગયા છીએ આપણે આલુપુરી ખાવા માટે, અને એ પણ આપણા વિસ્તારમાં કતારગામ વિસ્તારમાં પારસ માર્કેટની અંદર આલુપુરીવાળા આવી ગયા છે. ગણેશવાળા આલુપુરીવાળા કોણ છે? આલુપુરીના દીવાના. તો આવી જાઓ જલ્દીથી જલ્દી, એકવાર અવશ્ય ટેસ્ટ કરજો. અને એમાંય તે આલુપુરી જો સુરતની પ્રખ્યાત આલુપુરી આ દોસ્તો, એકવાર તો અવશ્ય ટેસ્ટ કરવો જોઈએ.